Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare Rama, Hare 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 Krishna, Hare Krishna, Krishna Hare Hare Rama, Hare Rama, Rama Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare Rama, Hare Rama, Rama Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Hare Hare Rama, Hare Rama, Rama Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare Rama, Hare हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु। हरे कृष्णा प्रभु। आप सर्वનું પૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન કુલાઈ મંગલુરુ તરફથી। ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે। અમરીશ પ્રભુ, અવાજ આવે છે બરાબર મારો? હરે કૃષ્ણ। आवाज है प्रभु जी, हरे कृष्ण। आवाज હરે કૃષ્ણ। ઓકે, વચ્ચે ઇન કેસ ડ્રોપ થાય તો તમે ટેક ઓવર કરજો પ્રભુ। ઓકે પ્રભુ। આજે આપણે શોર્ટ મંગલાચરણ કરીશું। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिति नामिने। नमो आचार्यपादाय निताय कृपापदायिने गौरकथा धामदाय नगरग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वतीं व्यासं ततो ततो जयमुदीरये। शृण्वतां स्वकथा कृष्णः
पुण्यश्रवणकीर्तनः शृण्वतां शृण्वतां सततानुश्रवः पुण्यश्रवणकीर्तनः श्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् हृदि हृदयन्तहस्तो भद्राणि विधुनोति सुरेक्षता नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्राय नष्टप्रायेषु अभद्रेषु नित्यं नित्यं भागवत सेवया भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्टिकी भगवती भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी उत्तम श्लोक भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિ ભરી પ્રેમમય સેવા પ્રાપ્ત કરવી તે જ આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે અને આ લક્ષ્ય આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી કે ભક્ત ભાગવતની સેવાથી પ્રાપ્ત થાય છે અને બધું જ અભદ્ર અકલ્યાણ અશુદ્ધ અજ્ઞાન સ્વાભાવિક રીતે મૂળમાંથી નષ્ટ થાય છે યસ અમરીશ પ્રભુ આજના જપયજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો હરે કૃષ્ણ પ્રભુજી આજના જપયજ્ઞમાં જયેન્દ્ર પંચાલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, કીર્તિમાન શચીપુત્ર પ્રભુજી, વ્રજરાણી વિનીતા માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, હિરણમયી કેશવી માતાજી, અલ્પા વિક્રમ કૌર માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, વેદાંશ નાકરાણી પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, નેહલ પંચાલ માતાજી, અમલા રૂપી રાધા માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, કલાવતી કરુણા દાત્રી માતાજી, લીલા મોહિની પ્રેમા માતાજી, બીએમ વાઘેલા માતાજી, વિમલા વ્રજરાણી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, અનિતાબેન ગોયલ માતાજી, દર્શના રાજગોર માતાજી, જયશ્રી પટેલ માતાજી, નિકિતા મોદી માતાજી, હર્ષના દવે માતાજી, કમલ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, हेमांगी हरिप्रदा माताजी, शरद व्यास प्रभुजी, जितेंद्रिय गोपेश प्रभुजी, उषाबेन माताजी, भूपेन्द्र भाई प्रभुजी, अंकिता भट्ट माताजी, शैलेष भट्ट प्रभुजी, कल्पना माताजी અને પુષ્પા વૈષ્ણવ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોનું હૃદયપૂર્વક અભિવાદન છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 17મો અધ્યાય. We are coming to શ્લોકા નંબર 26. 26. Let me share. इयं च भूमिर्भगवता न्यासीतोरुबरा सती इयं च भूमिर्भगवता न्यासीतोरुबरा सती श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका श्रीमद्भिस्तत्पदान्यासैः सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितोरुबरा सती इयं च भूमिर्भगवता न्यासीतोरुबरा सती श्रीमद्भिस्तत्पदन्यासैः
पदन्यासैः सर्वतः कृतकौतुका श्रीमद्भक्तिस्तत्पदान्यासैः सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका પહેલી લાઈનમાં ઈયમ ચ ભૂમિર સાથે લેવાનું છે. ઈયમ ચ ભૂમિર ભગવતા એવી રીતે. અને ત્રીજી લાઈનમાં શ્રીમદ ભી તત આખું સાથે લેવાનું. સ્ત ત ત અને પછી પદન્યાસૈ સર્વતઃ કૃત કૌતુકા એવી રીતે. યસ પ્રભુજી. इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती इयं च भूमिर्भगवता न्यासितोरुपरा न्यासितोरुपरा सती श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती इयं च इयं च भूमिर्भगवता न्यासितोरुपरा न्यासितोरुपरा श्रीमद्भिस्तत्पदन्यासे सर्वतः कृतकौतुका श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती इयं च भूमिर्भगवता श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका श्रीमद्भिस्तत्पदन्यासे सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती
इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती श्रीमद्भिस्तत्पद्न्यासै सर्वतः कृतौ सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितोरुभरा सती इयं च भूमिर्भगवता न्यासितोरुपरा श्रीमदस्तत्पदन्यासे सर्वतः कृतकौतुका श्रीमद्गीतपदन्यासै सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितो रुबरा सती इयं च च भूमिर्भगवता न्यासितोरुपरा सती श्रीमद्भिस्तत्पद्न्यासैः सर्वतः कृतकौतुका श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती इयं च भूमिर्भगवता न्यासितोरुपरा सती श्रीमद्भिस्तत्पद्न्यासे सर्वतः कृतकौतुका इयं च भूमिर्भगवता न्यासितोरुभरा सती श्रीमद्भिस्तत्पदन्यासैः सर्वतः कृतकौतुका श्रीमद्भिस्तत्पदन्यासै सर्वतः कृतकौतुका શબ્દાર્થ લેશું. યસ અમરીશ સોની. બેસ્ટ મોમેન્ટ. ઇયમ આ ચ અને અને ભૂમિ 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 ભગવતા પરમેશ્વરથી ભગવતા પરમેશ્વરથી ન્યાસિત પોતાના તેમજ અન્યના દ્વારા સંપન્ન થતું પોતાના તેમજ અન્યતા દ્વારા સંપન્ન થતું પૂરું ખૂબ ભરા બોજ થાય છે શ્રીમદ્ભિહિ શ્રીમાનથી શ્રીમાનથી તત તે તત પદન્યાસૈ
પદચિહ્નોથી પદન્યાસૈ પદન્યાસૈ પદચિહ્નોથી પદચિહ્નોથી સર્વતઃ સર્વત્ર સર્વત્ર સર્વતઃ સર્વત્ર કૃતઃ થઈ કૃત થઈ કૌતુકા સદભાગી કૌતુકા સદભાગી ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદની જય. ધરતીનો ભાર પરમેશ્વરથી અને બીજાઓથી પણ અવશ્ય હળવો થયો હતો. જ્યારે તેઓ અવતાર રૂપે હાજર હતા ત્યારે તેમના પાવન પદ ચિહ્નોથી સર્વ કલ્યાણ થયું હતું. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામી નામને. નમો આચાર્ય પાદાય નિતાય કૃપાપદાય ગૌર કથા ધામદાય નગરધામ તારણે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામી નામને. હરે કૃષ્ણ અવાજ નથી આવતો. હા, જસ્ટ અ મોમેન્ટ માતાજી. ઓકે, ગઈકાલના શ્લોકની પણ થોડી ચર્ચા બાકી હતી. શ્રીલ પ્રભુપાદ કહે છે ધર્મના સિદ્ધાંતો કોઈ જનની માન્યતા કે માનવકૃત સિદ્ધાંતો ઉપર ઊભા નથી. સો 4 principles on which religion is established is તપ, શુદ્ધિ, દયા અને સત્ય. અને એવું કહે છે કે ધર્મ જ એકમાત્ર વસ્તુ છે કે જે મનુષ્યને, માનવતાને બીજા બધા જીવોથી અલગ પાડે છે. પ્રાણી સંસ્કૃતિમાં, પક્ષી સંસ્કૃતિમાં, જલચરમાં ક્યાંય ધર્મ નથી. માત્ર મનુષ્ય ધર્મ નું પાલન કરી શકે છે, એના સિદ્ધાંતોને સમજી શકે છે અને પોતાની પ્રગતિ કરી શકે છે. તેના 4 સિદ્ધાંતો કીધા છે: તપ, પવિત્રતા અથવા શુદ્ધિ, દયા, કરુણા અને ટ્રુથફુલનેસ, સત્ય. પ્રભુપાદ કહે છે સામાન્ય જનતાને બાળપણથી જ આ સિદ્ધાંતોનું આચરણ કરતા શીખવવું જોઈએ. શું છે એ સિદ્ધાંતો? એટલે આ પ્રિન્સિપલ છે. આપણા ઘરમાં જે બાળકો હોય એને આપણે શીખવવાનો પ્રયત્ન કરવો જોઈએ, જેમ જેમ ભાગવતમ વાંચીએ. તે ઉપરાંત જો આપણે શિક્ષક હોઈએ, તમારામાં ઘણા બધા શિક્ષક છે, તો સ્કૂલમાં વિદ્યાર્થીઓને આ શીખવવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને આ બધું તો ઠીક છે, બીજાને શીખવવું ને શીખવાડવું, એમાં ક્યારેક આપણો ફોલ્સ ઇગો સેટિસ્ફાય થતો હોય, પણ સૌથી પહેલા આપણે આપણા જીવનમાં આ 4 સિદ્ધાંતોનો અમલ શરૂ કરવો જોઈએ. રાઈટ? પેલું કે છે ને, ચેરિટી બિગિન્સ ફ્રોમ, ખાલી જગ્યા પૂરો, ફ્રોમ હોમ. અને તો શરૂઆત આપણાથી થવી જોઈએ. અને માનવનું મન જે છે હંમેશા બાળક જેવું છે. આપણે એને હંમેશા ટ્રેન કરી શકીએ, ભલે ગમે તેટલા ઘરડા થઈ ગયા હોય અને ગમે તેટલી ઉંમર હોય, ગમે તેટલા મોટા. કોઈ એમ કે વધુ હું 25 વર્ષનો થઈ ગયો કે 50 વર્ષનો થઈ ગયો, આઈ કેન નોટ લર્ન ન્યૂ થિંગ્સ. નો, ધીસ ઇઝ બેસિક. તો સૌથી પહેલી વાત છે તપ. એટલે જે બાબતો શરીર માટે આરામદાયક ન હોય પરંતુ આત્મદર્શનમાં પ્રેરક હોય તેમનો સ્વીકાર કરવો. ફર્સ્ટ પ્રિન્સિપલ. ઇટ મે નોટ બી કમ્ફર્ટેબલ, ઇટ મે નોટ બી કન્વિનિયન્ટ. અરે આવું કેવી રીતે? અત્યારે તો કેવું છે, જેટલું વધારે કમ્ફર્ટેબલ, જેટલું વધારે કન્વિનિયન્ટ હોય એ જ સારું કહેવાય. લોકો કેમ ફોરેન જાય છે? ફોરેન જવાનું એકમાત્ર કારણ શું છે? ભાઈ ત્યાં કમ્ફર્ટ્સ વધારે છે. there is a conveniency to live. જીવવા માટેની એકદમ સુગમતા છે, સરળતા છે. પ્રભુપાદે મેની અ ટાઈમ્સ એમના લેક્ચરમાં એડવોકેટ કર્યું છે કે ભારત, ઇનફેક્ટ પ્રભુપાદ જ્યારે હતા
ત્યારે તો બહુ જ મહત્વનું હતું કે એ વખતે તો ભારત જે છે આર્થિક રીતે આમ જોવા જાવ તો ઘણું બધું પાછળ હતું અને અત્યાર કરતા પરિસ્થિતિ ખૂબ ખરાબ હતી, પરંતુ પ્રભુપાદ કહે છે કે વી આર હાઈલી બેટર પ્લેસ્ડ. હાઈલી બેટર પ્લેસ્ડ મીન્સ કે વી આર વેલ પ્લેસ્ડ એકચ્યુઅલી. એવું કહે છે પ્રભુપાદ કે આ આર્થિક પ્રગતિની જે વાતો છે એ એકચ્યુઅલી વ્યક્તિને અસંતુષ્ટ બનાવે છે. ત્યારના માણસો જે હતા એ વધારે પગે ચાલીને જતા હતા. તમને ખ્યાલ છે, ઘણા બધા તમારા કુટુંબમાં એવા વડીલો હશે કે એમને કોઈ વાહન જ ના આવડતું હોય, ટુ વ્હીલર પણ ના આવડતું હોય, ક્યાંય પણ જવાનું તો ચાલીને, અને બિલકુલ જેને કહેવાય ને કે ક્ષોભ નહીં કે જવાનું હોય તો હા ચલો, તપ, શરીરનું તપ. અને એવું નહીં કે ભાઈ આજે પણ લોકો, ઘણા બધા લોકો મોર્નિંગ વોક, ઇવનિંગ વોક બધું કરતા હોય છે, પણ પ્રભુપાદ કહે છે કે તપ શેના માટે? અને શરીર સાચવવા માટે જે કરીએ એ થોડાક નીચેના લેવલનું તપ છે. હાયર લેવલનું અથવા તો જેને ધર્મ જેના ઉપર સ્થાપિત છે તે તપ કયું છે? આત્મદર્શનમાં પ્રેરક હોય તેનો સ્વીકાર કરો, which will help us to do a self-realization. દાખલા તરીકે આપ્યું છે ઉપવાસ, મહિનામાં 2 કે 4 વાર. દાખલા તરીકે એકાદશી આવે છે, રાઈટ? 2 એકાદશી મહિનામાં આવે, જે એક તપ છે જેનો માત્ર આત્મદર્શન માટે સ્વેચ્છાપૂર્વક સ્વીકાર થવો જોઈએ, નહીં કે બીજા કોઈ રાજકીય કે અન્ય હેતુ માટે. પ્રભુપાદ તો એવી જબરજસ્ત ફાયરિંગ લેંગ્વેજમાં કહે છે ને, ત્યારથી જ ચાલુ થઈ ગયું હતું એકચ્યુઅલી. પ્રભુપાદના યુવાન હતા ત્યારથી જ લોકો અસહકારનું આંદોલન કરે, પછી ભૂખ હડતાલ કરે. રાજકીય નેતાઓ, ઘણા મોટા મોટા માથાઓ, દિગ્ગજો ભૂખ હડતાલ કરે. ખબર છે? આપણે કોઈના પ્રત્યે જેને કહેવાય કે આંગળી નથી ચીજવી અથવા તો બહુ કોઈને નીચા નથી પાડવા, પણ પ્રભુપાદની જે ફિલોસોફી છે સમજાવવા માટે જરૂરી છે. પેલા અનશન કહેવાય, અનશન હિન્દીમાં. અમુક લોકો તો એમાં માસ્ટરી ધરાવે છે. એક પેલા મહાન નેતા જે કહેવાય છે મહારાષ્ટ્રમાં છે, આઈ થિંક હજારે, એવા ઘણા બધા છે. અને there are so many. અને ભારતના પોલિટિક્સમાં ગાંધી બાપુથી આ પ્રથા ચાલી આવે છે કે લોકોનું ધ્યાન ખેંચવું હોય તો શું કરવાનું? કે અનશન કરવાનું. પ્રભુપાદ કહે છે કે ધીસ ઇઝ અ ક્રાઇમ. આ ગુનો છે. તમારા શરીરને તમારે એવી અડચણમાં, અને રાજકીય હેતુ માટે એવી અડચણમાં ન નાખવું જોઈએ કે જેથી તમે તમારી પ્રગતિ, તમારું ભગવાનની ભક્તિ ન કરી શકો. યુક્તાહાર વિહારસ્ય યુક્ત સંગસ્ય ચેષ્ટસા. જે થઈ શકતું હોય બધું જ કરવું જોઈએ. એટલે ઉપવાસ તો કરવાનો જ છે, પણ યુ હેવ ટુ કીપ અ બેલેન્સ. નહીં કે રાજકીય હેતુ માટે અથવા તો કોઈને બતાવવા માટે અથવા તો શરીર ઉતારવા માટે આજકાલ તો ચાલે છે ડાયટિંગ, હે ને? બહુ મોટો બિઝનેસ. ઢાંકણું ની 2 લાઈ 2 માં થોડો થોડો નાખી દો. અહીંયા કે કુંડું પડ્યું તું ને, કે આજકાલ લોકો જે છે એ શરીરનું વજન ઉતારવા માટે ઉપવાસ કરતા હોય છે, રાઈટ? નો, નોટ ઓલ ધીસ પર્પઝ કે 11 છે, મારા ભગવાન માટે હું ઉપવાસ કરું છું, અને મારા કૃષ્ણને માટે ઉપવાસ કરું છું. એ ભાવના સાથે આગલા દિવસથી જ એ ભાવના આપણે વિચારવી જોઈએ. અને એ રીતે જ્યારે આપણે કરીએ તો આપણો ઉપવાસ જે છે આપણને આત્મદર્શન માટે પ્રેરક થાય. અને એ જરૂરી છે, કરવો જ જોઈએ. તકલીફ તો પડે. રોજ જે ધ્યાન ખાતા હો તમે, ભલે કોઈ 4 રોટલી ખાતું હોય, કોઈ 2 રોટલી ખાતું હોય, પણ ખાતું હોય. જેને ઇવન અડધી રોટલી ખાવાવાળાને પણ એ અડધી રોટલી જોઈએ. એ ના મળે તો એને એમ લાગે કે કંઈક ખૂટે છે, રાઈટ? પણ મહિનામાં 2 દિવસ એટલે 11 તો કરવું જ જોઈએ, પ્રભુપાદ કહે છે. ઇટ હેલ્પ્સ. પણ એની સામે જ અગેન બીજો દાખલો છે. દાખલા તરીકે પ્રભુપાદ જ્યારે જુહુ ટેમ્પલ નવું બનતું હતું, પ્રભુપાદ ત્યાં આગળ આવ્યા, અને ત્યાં આગળ આપણે પહેલા પણ વાત થઈ ગયેલી છે કે જે બાજુમાં આશ્રમની રૂમો બનાવી હતી, એમાં ગયા તો બધા ભક્તો જે છે એ એકદમ જેને કહેવાય કે આરામની મુદ્રામાં હતા. પ્રભુપાદ કે શું થયું? તો કે એકાદશી છે. તો કે અમે અનાજ નથી લેતા, તો અમે દૂધ નથી લેતા, તો અમે ફળ નથી લેતા, તો અમે પાણી નથી લેતા. પ્રભુપાદ દંડો લઈને કે ઉભા થાવ બધા, હે ને? નોટ એક્સેપ્ટેબલ. તમારે મંદિરમાં આર્જનમ કરવાનું છે, તમારે બુક ડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે, તમારે
વિગ્રહ સેવા કરવાની છે. there are so many services. પ્રભુપાદ કીધું ફટાફટ કે ચલો ફરાળ બનાવો, યુ હેવ ટુ ટેક and you have to serve Krishna. It is not કે તમે બેસી રહો આમ આડા પડી જાઓ, નો નોટ ઇઝ નોટ ધેટ. પણ અનાજ તો નથી જ ખાવાનું. તમે આજે પણ ઇસ્કોનમાં જાઓ, તમને એકાદશીના દિવસે તમને એવો અલગ અલગ પ્રકારના ફળાનો પ્રસાદ હોય. અને પ્રભુ કહેતા હતા, પ્રભુ અહીંયા આગળ ગુજરાત આવ્યા અને ત્યારે એ દિવસે બીજા દિવસે આઈ થિંક એકાદશી જ હતી. બધું પ્રભુ થોડોક દિવસ ચેન્જ કરી નાખો તો અમને કંઈક પ્રસાદ આપવાનો મોકો મળે. प्रभु के मेरी माँ को पूछ लेना कि कुट्टू के आटे की के 50 वानगी का तुमको दे देगी के रेसिपी, वो तुम बना देना तुमको जो बनाना है. એટલે ઇન નટસેલ શરીરને જેટલું જોઈએ એ આપીને પણ આપણી સેવા જે છે ચાલુ રાખવાની છે. અને ઉપવાસ તો કરવાનો જ છે. ઘણા લોકોને એનાથી પચતું જ નથી, ના કે અમારે કંઈક તો ખાવા જોઈએ, પણ પ્રભુપાદ કહે છે કે ઇટ ઇઝ રિક્વાયર્ડ. અને ઇટ ઇઝ તપ, કંઈકનું કંઈક તપ જરૂરી છે જીવનમાં. દાખલા તરીકે આપણે જપ કરતા હોઈએ, આપણે સ્ટ્રેટ બેસીને જપ કરીએ, એક તપ છે, રાઈટ? ટુ સિટ સ્ટ્રેટ એન્ડ ડુ જપા. સવારના વહેલા ઉઠવું એક તપ છે. ઇનફેક્ટ એના કરતાં પણ મોટું તપ છે રાત્રે વહેલા સૂઈ જવું. હે ને? આજકાલ તો બીજે બધું મોબાઈલ, ટીવી, ઇન્ટરનેટ, એ બધું એટલું બધું છે. ઇવન કશું ના હોય તો ચલો બધું તમે બંધ કરી દો, એ તમારા કંટ્રોલમાં છે. તમારા ફેમિલી અથવા સોસાયટી અથવા તમે જેની સાથે કનેક્ટેડ હો એ તમને કંઈક ને કંઈક રીતે એક્સપેક્ટ કરતા હોય, ફોન ઉપર કે પર્સનલી કે વોટ્સએવર, રાઈટ? સો વી હેવ ટુ ડુ ઓલ ધીસ ઓસ્ટેરિટી, પિનન્સ. આ બધા તપની ખૂબ જરૂર છે. દેટ ઓસ્ટેરિટી વિલ હેલ્પ અસ ફોર બિકમિંગ કૃષ્ણ કોન્શિયસ. અને એમાં પણ એવા તપો નહીં શોધી કાઢવાના કે જે એટલી બધી તકલીફ કરે કે આપણે આપણી ભક્તિ ના કરી શકીએ, અથવા બીજાને બતાવવા માટે, અથવા શરીર ઉપર ખૂબ તકલીફ આવી જાય. ઘણીવાર હોય કે ભાઈ કોઈ વ્યક્તિ છે સળંગ બેક ટુ બેક 2 મહિના એમને ઉપવાસ કરી લીધો, તો એમને ખૂબ તકલીફ પડી ગઈ. દાખલા તરીકે એક ભક્ત જન્માષ્ટમીનો ઉપવાસ, અને જન્માષ્ટમીની પછી તરત બીજું કંઈક હતું, અથવા તો શિવરાત્રીનો ઉપવાસ, આખી રાત જાગવાનું, અને પછી તરત બીજું કંઈક ઉપવાસ, બેક ટુ બેક તકલીફ, અથવા તો 3 મહિનો બી કરે અને પછી એની પેલા અધિક માસ પણ, ને પછી પાછો કાર્તિક પણ, અને સળંગ આટલું બધું કરે તો ઇટ્સ એ ટોર્ચર ટુ ધ બોડી ને. સો દેટ ટોર્ચર શુડ બી અવોઇડેડ. બહુ જ મિડલ કરીને અને તપ કરવાનું જ છે, પણ મધ્યમ પાથ પર રહીને તપ કરવાનું છે કે જેનાથી વ્યક્તિ પોતાની કૃષ્ણ કોન્શિયસનેસને આગળ વધારી શકે. દેન નેક્સ્ટ પ્રભુપાદ કહે છે, જે ઉપવાસ આત્મદર્શન માટે નથી, અન્ય કોઈ હેતુ માટે હોય છે, તેને ભગવદ્ ગીતામાં તિરસ્કૃત કરેલા છે. બીજા કોઈ પણ પર્પસ માટે નહીં, શરીરને તકલીફ આપવાની બીજા કોઈ પર્પસ માટે નહીં, એક્સેપ્ટ ભગવાનની ભક્તિ કરવા માટે. એ સિવાય બીજી કોઈ બાબત માટે શરીરને વધારે પડતું ટોર્ચર કરવામાં આવે તો એ હાનિકારક છે. તેન સેકન્ડ કહે છે શુદ્ધિ. શરીર અને મન એમ બંનેને માટે તે જરૂરી છે. માત્ર શારીરિક સ્વચ્છતા અમુક અંશે સહાયભૂત થાય, પણ મનની શુદ્ધિ આવશ્યક છે. વોટ અ ગ્રેટ પોઈન્ટ. શુદ્ધિ એકચ્યુઅલી હવે ધીમે ધીમે આખું જે સમાજ જે બાજુ જઈ રહ્યો છે, આજુબાજુનું વાતાવરણ જે થઈ રહ્યું છે, એ જોતા પવિત્રતા અને શુદ્ધિનું મહત્વ લગભગ એવું કહેવાય ને કે પેલી નષ્ટ થતી જતી પ્રજાતિઓ, વિલુપ્ત થતી જતી પ્રજાતિઓ, એમાં આવી ગયું છે. મોટા ભાગે લોકોને શુદ્ધિનું મહત્વ ખબર જ નથી. ખાલી કોને ખબર હોય કે જેના ઘરમાં શુદ્ધિ પડાતી હોય ને એના બાળકોને ખબર હોય, ને કદાચ એવી એક આશા છે કે એ બાળકો જ્યારે મોટા થશે એટલે આખી જનરેશન ટુ જનરેશન આ કેવું છે કે પેલો ખજાનો હોય ને, અથવા તો કંઈક મોટી ગરાસ હોય, મોટો ગરાસ, એ કેવો કે વારસામાં રાજાથી એના છોકરાને, એના છોકરાથી એના છોકરાને, પરંપરામાં એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ, રાઈટ? પરંપરામાં જ પ્રાપ્ત થાય. સવારે ઉઠીને નહાવું, તમે જુઓ તો મોટે ભાગે સવારના વેન આવતી હોય અને એમાં છોકરાઓ બેઠા હોય, મોટે ભાગે તમે જુઓ ઘણા બધા એવા લાગે કે જેમને નાયા જ નથી. તમારા છોકરા કદાચ બીજાના છોકરાને પૂછે ને તો કે અરે શિયાળો ચાલે છે કે આ તો ઉઠીને કે મમ્મીએ બેસાડી દીધા કે કપડાં પહેરાઈને, બાકી નાવાનું તો કે સાંજે જ ઘેર જઈને. હોસ્ટેલમાં તમારા છોકરા રહેતા હોય, તમે પૂછો છોકરા છોકરીઓ જે કંઈ પણ, તો લાઈક મારા એક રિલેટિવના ડોટર છે, તો એ રહે છે મેડિકલ કોલેજ. મેડિકલ કોલેજ, કેન યુ ઇમેજિન?
તો મેં કીધું કે ભાઈ કોમન બાથરૂમ હોય ને તો નાવા ધોવામાં કેવી રીતે સવારના લાઈન લાગે? સવારના આખું ખાલી કે કોઈ નાતું નથી કે સવારના કે જેટલો તમારે કલાક સુધી તમારે યુઝ કરવું હોય, કપડાં ધોવા હોય, બધું જ એવરીથિંગ ઇઝ અવેલેબલ. બધા બપોરે સાંજે આવી અને બપોરે નાય. બોલો, બપોરે આવીને સાંજે નાય. ધીસ ઇઝ વોટ પવિત્રતા. ટોટલી ઇટ ઇઝ લિવિંગ ધ કમ્પ્લીટ પ્લે. આઈ મીન પીપલ આર ટોટલી નોટ અવેર કે શુદ્ધિનું શું મહત્વ છે. એકવાર નાહવાની એટલી બધી તકલીફ છે, તમે વિચારો 2 વારની તો ક્યાં વાત થાય. ઇસ્કોનમાં કે સાંજના પેલા એમ કે નહીં નાહ્યા તો કે સવાર નતા નાહ્યા. ના કે સવારના 2 વાર તો નાહવું જોઈએ. હા, તમે 2 વાર નાહો છો કેટલું. હવે સરિતા સ્નાન, પીપલ હેવ ફરગોટન ધ ઇમ્પોર્ટન્સ. આપણે થોડા ગયા રવિવારે જ વાત થઈ હતી, રાઈટ? હાઉ મચ ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. સો બાહ્ય શુદ્ધિનું મહત્વ ભૂલાતું જાય છે. પ્રભુપાદ ને ત્યાં પેલા રોબર્ટ નેલ્સન છે ને, એ સૌથી પહેલી વાર એમની પાસે આવતા ગયા. તો પ્રભુપાદને કે પ્રભુપાદ એમને પ્રસાદ આપે, આપણું ઇન્ડિયન જે કંઈ પણ બનાવ્યું હોય ને, ઇન્ડિયન કરી ને લુચી એટલે કે પૂરી, સમટાઈમ્સ આપણી દાળ લેન્ટિલ, એટલે એને એ લોકો લેન્ટિલ સૂપ કે એને, તો એ બધું આપે. તો પેલાને તો બહુ મજા આવે. આવું તો કદી ક્યારે ખાતું જ નથી કે આંગળા ચપી જાય. ગરમ ફુલકા રોટલી, અમારે તો કે જ કે પેલા બ્રેડના ઠૂઠા ખાવાના. પ્રભુપાદ તો એવું સરસ કે, તો પ્રભુપાદને કહે કે પ્રભુપાદ મારે રેસીપી શીખવી છે. પ્રભુપાદ કે ના, કે એ તો ના થાય. ના કે શીખવાડો. પ્રભુપાદ કે $100 ચાર્જ લાગશે કે $100. તો પેલા ભાઈ 2 દિવસ સુધી તો આયા નહીં. પછી 3જા દિવસે આયા. પ્રભુપાદ કે કેમ નતા આયા કે? એટલે કે પૈસા ભેગા કરતો હતો પણ કે થયા નહીં, કે આ જુઓ કે ખાલી $35 થયા છે. પ્રભુપાદ ખડખડાટ હસવા મળે કે ડીડ યુ ટેક ઇટ સિરિયસલી કે હે હું કઈ આમ. એટલે પ્રભુપાદ કે હું તો ખાલી કહેતો હતો કે ખરેખર તારી તત્પરતા કેટલી છે કે એના ચાર્જ બીજા પ્રકારના છે. પેલો કે બીજા પ્રકારના એટલે કેવા પ્રકારના ચાર્જ? કે આવો કે ચાલ તને. પછી એને જેવું પેલો કે રોબર્ટ નેસલ કે પ્રભુપાદ 25 વાર કે હવે હાથ ધોઈ નાખો. હા, પેલું સમારી નાખ્યું, હવે હાથ ધોઈ નાખો. અચ્છા, સમારીને અંદર નાખી દીધું, વઘાર કરી દીધું, હવે હાથ ધોઈ નાખો. એટલી બધી વાર કહે કે મને એવું લાગે કે આ ઇટ ઇઝ લાઈક પેલો મેનિયાક માણસ હોય ને. નહીં, ઘણી વાર આપણે કોરોનામાં એવું થયું હતું, અમુક લોકો દિવસમાં 100 વખત પેલું હાથમાં શું કહેવાય, સેનિટાઈઝર. લોકોને ગાંઠ પણ થઈ ગયું હતું. આમ હરતા ફરતા આમ સેનિટાઈઝર, કંઈ પણ હોય તો સેનિટાઈઝર. હા, તો કે પ્રભુપાદ એટલી બધી વાર હાથ ધોવડાવતા હતા કે શુદ્ધિનું મહત્વ એટલું બધું છે. એ રોબર્ટ નેલ્સન ભાઈ પછી તો ભક્ત બને. પછી એમને રિયલાઇઝેશન થયું, આ બધું વાંચ્યું, નારદ પંચરાત્ર આ તે, ભગવાન માટે કંઈક કરવું એટલે દેટ હાઉ મચ પ્યુરિટી ઇઝ રિક્વાયર્ડ, રાઈટ? પવિત્રતાની કેટલી જરૂર છે. પણ મેઇન પોઈન્ટ છે કે એ જ્યાં સુધી પોતે ઇમ્પ્લિમેન્ટ ના કરીએ અને આપણે ઇમ્પ્લિમેન્ટ કરતા બીજા આપણા બાળકો જોવે કે કુટુંબીજનો ના જોવે, ત્યાં સુધી એ શક્ય જ નથી. જે લોકો પણ ડીટી વર્શિપમાં લાગેલા હોય એમને ખબર છે કેટલી વાર આચમન કરવું પડે, હે ને? સો મેની ટાઈમ્સ. અને ભગવાનને પણ તમે તમારા ઘરે રાખતા હો તો તમે જેટલી પણ વાર જાઓ, તમે કંઈ પણ ઓફર કરો, તમારે પણ આ પેલું હેન્ડ વોશ એનાથી કરવો પડે. તમે જે વસ્તુને આપો એમાં પણ તમારે ગંગાજળ પધરાવવું પડે. સો ઇટ્સ નોટ અ નોર્મલ થિંગ. તમે બહારથી આવ્યા ને હારતા ફરતા કંઈ હાથ પગ ધોયા સીધા તમે અડવા મળો ત્યાં આગળ, તમે ટચ કરો. નો, સો મચ પ્યોરિટી ઇઝ રિક્વાયર્ડ. કારણ કે કૃષ્ણ જે છે એ હાઈએસ્ટ પ્યોરિટી છે. સૌથી વધારે શુદ્ધિ ભગવાનમાં છે. ભગવાનની નજીક જઈએ જેમ જેમ આપણને એમની શુદ્ધિ જે છે આપણામાં આવતી જાય, રાઈટ? પછી આપણને સ્વગત થાય કે નહીં, આ રીતે આ પહેરવું જોઈએ, આ રીતે સ્વચ્છતા રાખવી જોઈએ, આમ કરવું જોઈએ, તેમ કરવું જોઈએ, રાઈટ? સો મેની પ્લેસીસ. લોકો સાથે જાય તો ઘણીવાર ગંગાજળની બોટલ લઈ જતા હોય છે. જ્યાં પણ જાય ત્યાં આગળ દાખલા તરીકે ગમે ત્યાં સૂવું પડે તો દે sprinkle the water of Ganges, and then they will utilize, otherwise they will not utilize. So શુદ્ધિ is very important. તો સૌથી પહેલું શરીરની શુદ્ધિ. નેક્સ્ટ કમ્સ કે મનની શુદ્ધિ. તો મનની શુદ્ધિ માટે પ્રભુપાદ કહે છે પરમેશ્વરના ગુણગાન ગાવાથી મનની શુદ્ધિ થાય છે. મનમાં ભેગા થયેલા મેલને પરમેશ્વરના ગુણગાન ગાયા વિના કોઈ પણ માણસ સાફ કરી શકે નહીં. કેટલું મોટું સ્ટેટમેન્ટ છે. ડબલ અંડરલાઈન કરીને રાખી દેવું જોઈએ. કોઈ ચાન્સ જ નથી. બીજી કોઈ પણ રીતે મનનો મેલ સાફ ના કરી શકાય. નાસ્તિક સંસ્કૃતિ મનની સફાઈ કરી શકે નહીં, કારણ કે તેને ભગવાનનો ખ્યાલ જ નથી.
દેટ મીન્સ કે જે ભગવાનમાં માનતો નથી અથવા જેનામાં શ્રદ્ધા નથી, એનું મન એક કચરાના ઉકરડા જેવું હોઈ શકે. ભલે બહારથી ખૂબ સુસંસ્કૃત લાગતો હોય, બહુ જબરજસ્ત, જેને કહેવાય પોલાઇટલી વાતો કરતા હોય, હે ને. અને તમે જોયું છે કેટલા બધા લોકો, પ્રભુપાદ પોતે પણ વાત કરે કે કેટલા બધા લોકો એવા છે, ઇવન પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કે તમે મળો તો એકદમ એમની વાતચીત જોઈને લાગે કે અભિભૂત થઈ જાઓ, કેવું સરસ પર્સનાલિટી છે એમનું. પણ તમે પછી એની બેકગ્રાઉન્ડમાં તમને ખ્યાલ આવે તો they take non-veg also, they drink also sometimes, they do everything what is not supposed to be done. કારણ કે જીવનમાં ભગવાન નથી. ભગવાન હોય એ જ એમના ગુણગાન સાંભળી શકે, ગાઈ શકે, અને તો એનો મનનો ઉકરડો સાફ થઈ શકે. આવા સાદા કારણને લીધે આવી સંસ્કૃતિની પ્રજામાં સારી લાયકાત હોઈ શકે નહીં. પ્રભુપાદ કહે છે ઇટ ઇઝ નોટ એટ ઓલ પોસિબલ. કોઈ લાયકાત નહીં. પ્રભુપાદ એક જ શબ્દનો ઉપયોગ કરે, વન હુ ઇઝ નોટ અ ડિવોટી હી ઇઝ અ, શું કહે છે, રાસ્કલ. રાસ્કલ આટલો સ્ટ્રોંગ હોય. ભલે ને પછી ગમે તેટલો મોટો નેતા હોય, ગમે તેટલો મોટો સ્પોર્ટ્સમેન હોય, ગમે તેટલો મોટો ફિલ્મ સ્ટાર હોય, ઇફ હી ઇઝ નોટ અ ડિવોટી ઓફ કૃષ્ણ હી ઇઝ અ રાસ્કલ. પ્રભુપાદ કહે છે. કેમ? કારણ કે એના મનમાં બધું જ ગંદકી છે, અને ગંદકી સફાઈ કરવાની એની પાસે ટેકનિક નથી. પ્રભુપાદ કહે છે એના કરતાં તો અમારા ઘેલા, ગાંડા ઘેલા, કે જેને કહેવાય કે અથવા તો ખૂબ ગરીબ એવા અમારા ગ્રામવાસીઓ સારા. ભારતની 70% વસ્તી ગામમાં રહે છે, પણ they know Krishna consciousness. દાખલા તરીકે તમે માયાપુરમાં તમે આવ્યા હો, તમે જુઓ તો હજારોની સંખ્યામાં લોકો આરતીમાં સવારે, ઇવન સાધના એમાં, અને તમે જુઓ જનરલ પોપ્યુલસ માસ તમે જુઓ તો એમનું જીવન ધોરણ બહુ જ સામાન્ય, તો સામાન્ય કરતાં પણ ઓછું. જે લોકો ત્યાં ગયા હતા મુંડન કરવા માટે, તમે જુઓ નાઈ હોય, નાઈ સવારના 3 કલાક માટે એ પોતાનું શોપ ખોલે. કેમ? તો કે ભાઈ પેટીયું કમાવા માટે, ફેમિલીનું ભરણ પોષણ કરવા માટે જરૂરી છે. બટ દે આર કૃષ્ણ કોન્શિયસ, દે આર ચેન્ટિંગ 16 રાઉન્ડ્સ. સવારના મંગલા આરતીમાં અચૂક હોય, આખું માયાપુર અચૂક ત્યાં આગળ હોય, અને સવારના જપ કરવાના, પછી જપ કરીને પછી જ પોતાની નાઈની દુકાન ખોલવાની. ધેટ્સ હાઉ. તો ક્લિયર થાય ને, ભાગવતમનો ક્લાસ, ઓલ મસ્ટ બી ધેર. ભગવાનના ગુણગાન નહીં ગાઈએ તો મનની સફાઈ થશે જ નહીં. આ એક બહુ જ બેસિક ફંડામેન્ટલ કોન્સેપ્ટ છે. પ્રભુપાદ કહે છે સાવ સાદું કારણ છે. જો આપણે આપણા બાળકોને ભગવાનના ગુણગાન, દાખલા તરીકે કૃષ્ણા બુકમાં ભગવાનની સરસ લીલાઓ આપેલી છે, ભાગવતમમાં અનેકવિધ લીલાઓ ભગવાનની, ભગવાનના ભક્તોની હોય છે. જો આપણે એમને ના આપીએ તો એમના મનની સફાઈ કેવી રીતે થાય? હાઉ દે કેન ક્લીન ઇટ? પછી ભલે ને બાહ્ય રીતે ખૂબ કરોડપતિ, અબજોપતિ બની જાય. અને દાખલા તરીકે પ્રભુપાદ અમેરિકા ગયા હતા, અમેરિકામાં લોકોની જે ભૌતિક ઐશ્વર્ય હતું ખૂબ જબરજસ્ત હતું, પણ ભગવાન કે એને શું કરવાનું? પ્રભુપાદ કે જો મારા ઘરમાં ચોરી થઈ, કાલે આપણે વાત થઈ હતી, ન્યુયોર્કમાં રહેતા હતા, એમનું ટાઈપરાઇટર ચોરાઈ ગયું, એમનું ટેપ ચોરાઈ ગઈ, હે ને, અને ખબર છે કે પેલો જે સફાઈ વાળો છે એને જ ચોરાઈ ગયું. પ્રભુપાદ કે આ સંસ્કૃતિ જેવી છે, વોટ કેન બી ડન? પ્રભુપાદ જે છે ખૂબ એ થઈ ગયા. એમને ભારતમાં પત્ર પણ લખ્યો કે લગભગ $150 અસ્કયામત મારી ચોરાઈ ગઈ છે. અને પછી પ્રભુપાદ જે શિપ કંપનીમાં એ કહેતા હતા ને કે હું પાછા જઈશ 2 મહિના પછી, 3 મહિના પછી, દર મહિને કે હું હવે પાછો આવીશ. એના જે કેપ્ટન હતા એને મળવા ગયા. હા, તો કેપ્ટનને કહે છે કે જો કે મારા ઘરમાં આ ચોરી થઈને આટલું બધું ચોરાઈ ગયું. કેપ્ટન શું કહે છે? વેલકમ ટુ ધ રોબરી ક્લબ. કેમ? તો કે અમારામાંથી કોઈ એવું છે જ નહીં કે કોઈને ત્યાં ચોરી ના થઈ હોય. અમારે બધાને તક અમારું કંઈનું કંઈ તો ચોરાઈ જ ગયું છે. અને પ્રભુપાદ તરત કહે છે યસ, ધીસ ઇઝ ધ કલ્ચર. આ સંસ્કૃતિ છે આ લોકોની, કે આટલા કરોડો લાખો રૂપિયા કમાય છે, એમનો સામાન્યમાં સામાન્ય જે મજૂર હોય છે એને રોજના $100 મળે છે, કે અને છતાંય કે એની ઇન્દ્રિય તૃપ્તિ કરવાની ઈચ્છાઓ લોકોની એટલી બધી વધારે હોય છે કે ચારે બાજુ જે છે ક્યાંય ને ક્યાંય અનૈતિકતાથી અથવા બીજાના ત્યાંથી ચોરવાની એને ઈચ્છા થઈ જાય છે. અને આપણે ત્યાં આગળ પણ એ સંસ્કૃતિ હવે આવી ગઈ છે, પગ પેસારો થઈ ગયો છે, કારણ કે ગાંડું આપણે ફોલો કરીએ છીએ વેસ્ટર્ન કલ્ચરનું, કે જેને કહેવાય કે માત્ર ભૌતિક પ્રગતિ જ સર્વસ્વ છે એવું માનીએ છીએ. ને એના કારણે અસંતુષ્ટતા થાય છે. એની પાસે આટલું છે, મારી પાસે આટલું છે, તો ગમે તેમ ખોટું કરીને વધારે લઈ લો, રાઈટ? અને આ જે છે એ મનમાં સફાઈ થાય જ નહીં કે જ્યાં સુધી ભગવાનના ગુણગાન ના ગાય, ભાગવતમ ના સમજે.
he will not understand. પ્રભુપાદ કહે છે કે કલયુગમાં માનવ સંસ્કૃતિનું પરિણામી કાર્ય અસંતોષ છે. એટલે દરેક જણ માનસિક શાંતિ ઝંખે છે. શાંતિ, ઇનફેક્ટ તમે જુઓ, સાયકોલોજીસ્ટ આર મોસ્ટ બિઝી. વેસ્ટર્ન કન્ટ્રીઝમાં, અહીંયા પણ હવે તો ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે. તમે જાઓ, એપોઇન્ટમેન્ટ ના મળે. હે ને? કારણ કે લોકો એટલા બધા અશાંત થઈ ગયા છે, કારણ કે અસંતોષ એટલો બધો છે. આ માનસિક શાંતિ સત્યયુગમાં મનુષ્યોના ઉપરયુક્ત 3 લક્ષણો લીધે સંપૂર્ણ હતી. અત્યારે પણ જો વ્યક્તિ તપ કરે, સમજો કે મહિનામાં 2 વખત ઉપવાસ કરે એકાદશીના, વ્યક્તિ શુદ્ધિ રાખે, પોતાની જે કંઈ પણ મનની અને શરીરની શુદ્ધિ રાખે, દયા રાખે અને સત્યનું પાલન કરવાનો પ્રયત્ન કરે, સ્વાભાવિક રીતે શાંતિ મળશે એમને. અને પ્રભુપાદ કહે છે કે આ જે લક્ષણો સત્યયુગના હતા, ત્રેતાયુગમાં 3 ભાગના થયા, દ્વાપરમાં અડધા થઈ ગયા, અને કલયુગમાં તો 4થા ભાગના જ રહ્યા છે. ચારે બાજુ પ્રવર્તી રહેલા અસત્યને લીધે ધીમે ધીમે નાશ પામી રહ્યા છે. સાચા કે ખોટા અભિમાનથી તપના ફળરૂપ કર્મ દૂષિત થાય છે. અને લોકો તપ તો કરે છે, આજે પણ લોકો જાત જાતના તપ કરે છે, પણ શેના માટે? તો કે મારે સુંદર દેખાવું છે. અથવા તો ઘણા બધા લોકો જે છે એ જીમમાં એક્સરસાઇઝ કરતા કરતા હાર્ટ એટેક આવી ગયો. નંબર ઓફ પીપલ તમે જુઓ, અત્યારે દર 3-4 મહિને તમને એવો દાખલો મળે કે બહુ જ હેલ્ધી અને ફિટ હતા, મોટા કોર્પોરેટ હેડ હતા, XYZ, અને જસ્ટ ડાઈડ while doing exercise, over and over. So many people in young life. તો why? કારણ કે કર્મફળ જે છે એ ખોટા અભિમાનથી દૂષિત થાય છે. હું ફિટ રહું, હું આમ કરું, હું તેમ કરું. ખોટું નથી, પણ એની એક અમુક માત્રામાં. તેમ અતિશય સ્ત્રી સંગથી શુદ્ધિ બગડે છે. કેટલું બધું લિબરલ અને જેને કહેવાય કે એ થઈ ગયું છે, એકદમ સામાન્ય ગણવામાં આવે છે કે પુરુષ અને સ્ત્રીનો જે ઇન્ટરેક્શન છે એને એકદમ નેચરલ ગણવામાં આવે છે. એમાં શું છે કે તમારા બધામાં, ઇવન તમને યાદ હોય તો પહેલાની સ્કૂલ હતી, ઇટ વોઝ વેરી ક્લિયર કે છોકરીઓ એક બાજુ બેઠી હોય, છોકરાઓ એક બાજુ બેઠા હોય, રાઈટ? અને નાઉઅડેઝ ધ કમ્પ્લીટ ટ્રેન્ડ ઇઝ ચેન્જ, અને ઇટ ઇઝ નોટ એટ ઓલ કન્સિડર અનકોમન કે બોયઝ એન્ડ ગર્લ્સ ફ્રીલી મિક્સ ટુગેધર. It is not uncommon. એમાં શું છે? Even movies જુઓ, movies have been started. The living together has been considered so common. Outside marital affairs are considered so common. Most of the TV serials, જે સાંજની સિરિયલ, સાગાસ, એકતા કપૂર સિરિયલ્સ, or whatsoever you say, અથવા મેગેઝિનમાં આવતી નવલિકાઓ તમે જુઓ, અથવા તો મોટા મોટા જે સેલિબ્રિટીઝ છે એમના લાઈફ જુઓ, ઇટ ઇઝ ફિલ્ડ વિથ ધીસ. ઇટ ઇઝ ટુ કોમન. ઇફ ધેર ઇઝ અ કમ્પાર્ટમેન્ટ, ઇટ ઇઝ વેલ પ્રોટેક્ટેડ. દાખલા તરીકે ઇસ્કોનના ટેમ્પલમાં તમે જાઓ તો ઓલવેઝ યુ સી માતાજી ઓન વન સાઈડ, પ્રભુજી ઓન અનધર સાઈડ. એ તમને એવું લાગે કે આ ઓર્થોડોક્સ છે અથવા જૂનવાણી છે? ના. પ્રભુપાદ કહે છે વી આર પ્રોટેક્ટિંગ ધ પ્યુરિટી. શુદ્ધિને એક જેને કહેવાય પ્રોટેક્ટ કરવામાં આવે છે. મોટા મોટા મંદિરમાં તો તુલસી આરતી હોય તો માતાજીની તુલસી આરતી અલગ થતી હોય. લાઈક આપણે માયાપુર ગયા હતા, તમે જોયું હશે, માતાજી સેવા સેપરેટ તુલસી આરતી, પ્રભુજી સેવા સેપરેટ તુલસી આરતી. વાય? ટુ પ્રોટેક્ટ ધ પ્યુરિટી. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને પ્રભુપાદ કહે છે કે માતાજી જે છે એમનું માઇન્ડ જે છે એ બાળક જેવું હોય છે. they are easily influenced, right? So it has to be protected. અને કેવી રીતે? તો કે બાળપણમાં જે છે પિતા દ્વારા, યુવાનીમાં પતિ દ્વારા, વૃદ્ધાવસ્થામાં પુત્ર દ્વારા, રાઈટ? સો ધેટ, અને ધેટ હેલ્પ્સ એકચ્યુઅલી. ઇવન અર્જુન પણ કહે છે પહેલા અધ્યાયમાં કે પુરુષોનું મૃત્યુ થવાથી, જેને કહેવાય કે સ્ત્રીઓ જે છે એનું દુરાચાર અથવા સંગ થાય, અસંગ થાય, તેનાથી વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થશે. ઓલ ધીસ થિંગ્સ અર્જુન સેઝ. આપણને લાગે કે અર્જુન શું વાત કરે છે, પણ દેટ ઇઝ અ ફેક્ટ. એનાથી પ્યુરિટી જે છે, શુદ્ધિ જે છે એ નાશ થાય છે. દેર હેઝ ટુ બી સમ સેન્ક્ટિટી ઇન ઇટ. ભારત તો સાંસ્કૃતિક રીતે આટલું બધું આગળ હતું, તો જે કંઈ પણ વિચારવામાં આવ્યું હતું એ સાયન્ટિફિકલી વિચારવામાં આવ્યું હતું.
વૈજ્ઞાનિક છે આ રહ્યું, અને ઇટ ઇઝ નોટ નોન સાયન્ટિફિક થિંગ. અત્યારે લોકો એવું કહે છે ને વૈજ્ઞાનિક રીતે તો બધું બરાબર છે. નો, ઇટ ઇઝ નોટ ઓકે. ઇટ ઇઝ નોટ ઓકે. અને ઇસ્કોન ધેટ વે ઇઝ ટુ ફોરવર્ડ. અને ઇસ્કોન ઇઝ ધેટ વે ટુ ફોરવર્ડ. લાઈક ભારતમાં નથી પણ ભારતની બહાર દેર આર ફિમેલ દીક્ષા ગુરુસ. ઇસ્કોન હેઝ અપ્રૂવ. જે માતાજી છે જે બહુ સરસ રીતે પ્રીચિંગ કરી શકે છે, they have become દીક્ષા ગુરુ also in ISKCON. There are Matajis who are pujaris, we know, right? Now, Mataji is part of GBC. Nothing uncommon here, right? But at the same time, there has to be avoidance of free mingling of opposite genders. Prabhupada આ શબ્દોનો ઉપયોગ કરે છે. There should be minimization of free mingling of opposite genders. It is always better to have that separation which helps to protect the purity. Then next કહે છે અતિશય નશાથી દયા નષ્ટ થાય છે. આ પણ બહુ મહત્વનું છે. અત્યારે તો કેવું થઈ ગયું છે, કોઈ ઘરે આવે અને તમે ચા ઓફર ના કરો, કોફી ઓફર ના કરો તો શું લાગે? અરે આમનામાં તો સામાન્ય વ્યવહારની પણ ભાન નથી. Tea is to be offered so easily. Even મોટા મોટા સમારંભ હોય, લગ્ન સમારંભ કે કોઈ પણ સમારંભ, તો ભાઈ ચા રાખી નથી તમે? ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે કેમ ચાની વાત કરીએ છીએ, દારૂની વાત કેમ નથી કરતા? કારણ કે દારૂનો જે છે એ નશો છે, એનો ટાઈમ હોય કે લોકો સમજો સાંજના કરે, રાત્રિના કરે. જ્યારે ચા તો 24 કલાક ચાલે. ઘણા બધા લોકો જે છે એમને તો સવાર પડે નહીં જ્યાં સુધી મોંમાં કોફી કે ચા ના જાય, અથવા તો તમાકુ હોય એ લોકોને તમાકુ ના મળે. જે સ્મોકિંગ કરતા હોય એને સિગરેટ કે બીડી ના મળે. તે કાંટ. અને સતત ચાલુ છે. ઓફિસો અને તમે ત્યાં જુઓ તો દિવસમાં 2 વાર મિનિમમ ચા સર્વ થતી હોય, 3 વાર ચા સર્વ થતી હોય. 24 કલાક ચા મળી રહે એના માટે વેન્ડિંગ મશીન મૂકવામાં આવે, કોફી વેન્ડિંગ મશીન. સતત શું થાય છે એનાથી? આપણા શરીરમાં જે બ્લડનું સર્ક્યુલેશન હોય છે ઇટ ઇન્ક્રીઝિસ, રાઈટ? અને એના કારણે વ્યક્તિનો રજોગુણ વધે છે. હવે આ કરી નાખીએ, તે કરી નાખીએ. અને જેમ જેમ રજોગુણ વધતો જાય એમ એમ એને અમુક એવા કાર્યો કરવાની ઈચ્છા થાય કે જેનાથી બીજાને તકલીફ પડતી હોય છતાં પણ કે ના, કોઈ પણ ભોગે કે આ તો કરવું જ છે. તમે જુઓ છો કે ધીરે ધીરે લોકોની જેને કહેવાય ધીરજ ઓછી થતી જાય છે. બસ હોય, ટ્રેન હોય, ક્યાંય પણ જેને કહેવાય કે ગમે તેમ કરીને ઘૂસી જાઓ, ગમે તેમ કરીને આમ કરી નાખો, તેમ કરી નાખો. પૈસા કમાવા માટે ડુ બાયપાસ એનીથિંગ એન્ડ એવરીથિંગ. વાય? કારણ કે નશો વધી ગયો છે. સવારથી અથવા તો ઘણા લોકો તો એવા હોય દિવસમાં 10 થી 12 ડોઝ ચા ના જતા હોય કે ખાવામાં તો કે 2 રોટલી જ ખાઈએ છીએ. ચાલે નહીં, નાળીઓ તૂટે. સો દયા નષ્ટ થાય છે એના. નેક્સ્ટ છે અતિશય જૂઠા પ્રચારથી સત્ય નષ્ટ થાય છે. કેટલો બધો જૂઠો પ્રચાર, હદ બાર વગરનો. એડવર્ટાઇઝિંગનું તો એટલું બધું થોપવામાં આવે છે, અનનેસેસરી એડવર્ટાઇઝિંગ. ટીવી ચાલતું હોય, લોકો દાખલા તરીકે ખાસ કરીને મોટા મોટા સમારંભો કરે કે વર્લ્ડ કપ, 1 ડે વર્લ્ડ કપ, અથવા ફૂટબોલ કપ, અથવા તો ઓલિમ્પિક, જાત જાતનું. આ બધું કેમ કરવામાં આવે છે? કોનો ફાયદો છે આમાં? એડવર્ટાઇઝિંગ કંપનીઝનો ફાયદો છે, રાઈટ? કોઈ પણ પ્રોડક્ટ વેચી જાય. કેવી રીતે વેચાઈ જાય? કારણ કે માસ મેન્ટાલિટી. માસ મેન્ટાલિટી શું છે કે કરોડો લોકો એક સાથે બેસીને સમજો કે ક્રિકેટની મેચ જોતા હોય, ઓનલાઈન જોતા હોય કે ટીવી ઉપર જોતા હોય, ત્યાં વચ્ચેથી એક ટૂથપેસ્ટની એડવર્ટાઇઝ કરી દેવામાં આવે. અથવા તો ઇવન હવે તો એવું છે કે નશાની પ્રોડક્ટની પણ એડવર્ટાઇઝ કરવામાં આવે છે. કોઈ પણ વ્યભિચારની પ્રોડક્ટ એડવર્ટાઇઝ, રાઈટ? અને કરોડો લોકો, બાળકો, યુવાનો બધા જોતા હોય એક સાથે, અને પછી એમનો બિઝનેસ વિકાસ થાય. અસત્ય છે પણ તમે એમ કે ને કે પેલું હિટલરનો એક વર્ડ હતો, પ્રોપાગાન્ડા નહીં, ગોબલ્સ પ્રચાર. ગોબલ્સ પ્રચાર એટલે કે ખોટું પણ હોય અને તમે જો એને વારે વારે રિપીટ કરો ને તો કે ખોટું સાચું બની જાય છે. એટલે એ રીતે ઢોલ વગાડીને કહેવામાં આવે કે ધર્મની કંઈ જરૂર નથી, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. ઘણા બધા લોકો એવી કોમેન્ટ લખે કે ધર્મ જે છે એ લાગણીશીલ અથવા તો જેને કહેવાય કે જૂનવાણી લોકો માટે છે. નવો જમાનો શેનો છે? કે નવો જમાનો કે સ્વતંત્ર વિચારવાનો છે. અરે સ્વતંત્ર કેવી રીતે વિચારી શકો તમે? વોટ ઇઝ ધ ગાઈડન્સ યુ હેવ? મનુષ્ય જીવનનો અર્થ શું છે તમને કેમ ખબર પડશે જ્યાં સુધી ભગવદ્ ગીતા, ભાગવતમનું અધ્યયન નહીં કરીએ તો?
સો જૂઠો પ્રચાર, સતત જૂઠો પ્રચાર, સતત કન્ટિન્યુઅસલી બોમ્બાર્ડિંગ ઓફ રોંગ ઇન્ફોર્મેશન. પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે તો જુગાર ચાલુ થઈ ગયો છે સ્પોર્ટ્સમાં. હા, યસ, એલાઉડ, ઓફિશિયલી એલાઉડ, હમ. ઓફિશિયલી ગવર્મેન્ટ એલાઉ કરે છે. ઇવન ઇન્કમ ટેક્સમાં ક્લોઝ આપેલા છે કે તમે તમારી કમાણી જો સ્પેક્યુલેશનથી કરી હોય તો એ દર્શાવવાની. ગવર્મેન્ટને એ પણ ખબર પડી કે ભાઈ લોકો સટ્ટો રમીને ખૂબ કમાતા હોય છે, તો સટ્ટાની કમાણીને પણ દર્શાવવાની. દાખલા તરીકે ઘુડદોડ, હોર્સ રેસ ચાલે ને, તો એનું, પછી સટ્ટા બજારનું, કેવી પણ રીતે આ બધું કેમ વધી ગયું છે? કારણ કે એનો ગ્લોબલ્સ પ્રચાર છે. એટલા માટે પ્રભુપાદ કહે છે કે આ અસત્યનો પ્રચાર એટલો વધારે છે કે આપણે એને નષ્ટ કરવા માટે આપણી પાસે જે સત્યનો, ભગવત ભક્તિની જે બળ છે એનો પ્રચાર એનાથી બમણા જોરથી કરવો પડશે. બધા જ ગુરુ જે પરંપરામાં છે, ઇસ્કોનની પરંપરામાં તમે જુઓ, પ્રભુપાદના ગુરુ કોણ? ભક્તિ સિદ્ધાંત સિદ્ધાંત સરસ્વતી મહારાજ. એમના ગુરુ કોણ? ગૌર કિશોરદાસ એમના ગુરુ કોણ? ભક્તિ વિનોદ ઠાકોર. એમના ગુરુ કોણ? આખી પરંપરામાં પ્રભુપાદ સિવાય બીજા કોઈ દીક્ષા નતા આપતા જો 64 માળા ના કરે તો. નો બડી કે પ્રભુપાદે એક જ કન્ડિશન પર કન્સેશન આપ્યું છે, એક જ કન્ડિશન ઉપર. શું? તમે પ્રીચિંગ કરશો, રાઈટ? કોઈને કોઈ રીતે, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ, કોઈ પણ રીતે બુક ડિસ્ટ્રીબ્યુટ કરો, તમે કોઈને કહો, રાઈટ? તમારો કારણ કે પ્રભુપાદ કહે છે તો તમારી કોન્શિયસનેસ કૃષ્ણમાં રહેશે, ચેતનામાં રહેશે, નહીં તો નહીં રહે. એટલા માટે પ્રભુપાદે આ 16 માળાનું ડિસ્કાઉન્ટ કર્યું, 16 માળા સુધીનું ડિસ્કાઉન્ટ આપ્યું, નહીં તો ધે વેર નોટ એલાઉડ. એટલે પ્રભુપાદને ખબર હતી કે આ પ્રીચિંગનું કેટલું મહત્વ છે. તમે કોઈને બુક આપો એનું કેટલું મહત્વ છે, તમે કોઈને કહો કે તું હરે કૃષ્ણનો જપ કરે એનું કેટલું મહત્વ છે, તમે કોઈને કહો કે આ ઓનલાઈન ક્લાસ જોઈન કરે એનું કેટલું મહત્વ છે. અને પ્રભુપાદ કહે છે કે કારણ કે એ લોકો માયા જે છે એ ઉપર ચડી ચડીને પ્રહાર કરે છે, સત્યને નષ્ટ કરે છે, તો એની સામે આપણે એનાથી 10 ગણા વેગથી આપણે સામે પ્રહાર કરવો જોઈએ. પ્રભુપાદ એવું કહે છે. પ્રભુપાદ કહે છે કે ઇવન કૃષ્ણ ઉપર પણ માયા કેટલા પ્રહાર કરે છે. સાવ નાના, થોડાક મહિનાના હતા, મે બી 3 મહિનાના, અને પૂતના, આ બધા માયા જ છે ને, માયા બધું પૂતના બનીને આવી. પછી પ્રભુપાદ ગણાવે છે કે પૂતના, ને પછી પેલો સક્ટાસુર, ને પછી તુણાવર્ત, ને પછી અઘાસુર, ને બકાસુર, ને પ્રભુપાદ ગણાવે છે. માયા, ખુદ કૃષ્ણ ઉપર માયા આટલો બધો હુમલો કરે છે, તો સામાન્ય જન ઉપર કેમ ના કરે? જરૂર કરે. પણ કૃષ્ણએ બધાને બચાવ્યા હતા કે નહીં એના ભક્તોને? તો આપણે જો કૃષ્ણની સેવામાં પ્રચાર કરશું અને સત્ય જે આપણી પાસે છે, ભગવદ્ ગીતાનું, ભાગવતમનું જે સત્ય છે, ચૈતન્ય ચરિતામૃતનું જે સત્ય છે, બધી જે પ્રભુપાદે આપેલા બુકોનું સત્ય છે, આપણે ઇફ વી આર ટ્રાઇંગ ટુ પ્રોપાગેટ ધેટ, if we are trying to chant Hare Krishna, then Krishna will definitely protect us. We will be protected. નહીં તો આ અસત્યનો પ્રચાર એટલો જબરદસ્ત છે. માયા ચારે બાજુથી, પેલા નહીં, પહેલાના જમાના પેલા શિવાજી યુદ્ધ કરતા હતા, ગેરીલા યુદ્ધ, પર્વતની ટોચ ઉપર બધા ગોઠવાઈ જાય અને શિવાજી પાસે સમજો 200 જણા જ હોય, અને પેલું મુઘલોનું સૈન્ય હોય સમજો 2000 હોય, પણ ઉપરથી પથ્થરો ગબડાઈને તીરો મારીને મારી નાખે. એવી રીતે માયા જે છે એ એવી જગ્યાએ બેસેલી છે કે આપણને ખબર જ ના પડે. ચારે બાજુથી આપણા ઉપર બોમ્બાર્ડિંગ થઈ રહ્યું છે, જૂઠાનું, અસત્યનો પ્રચાર થઈ રહ્યો છે. આમ કરો તો ચાલે, અરે ખાઓ પીઓ ને મજા કરો, યાર, લાઈફ શેના માટે છે? એન્જોય ઇટ. એન્જોય કરવા પછી શું આવી જાય? કાંઈ પણ આવી જાય. બધું જે કંઈ પણ કરો, ખાઓ પીઓ, જે કંઈ પણ ખાવું હોય ખાઓ, જે કંઈ પણ પીવું હોય પીઓ, જે કંઈ પણ બોલવું હોય બોલો. એનીબડી સ્પીક્સ અબાઉટ એનીથિંગ એન્ડ એવરીથિંગ. શું કામ સાંભળવું જોઈએ, શું કામ બોલવું જોઈએ, લોકોને નથી ખબર. એટલે વી હેવ ટુ ફોલો. આપણે જ્યારે એ સત્યનો પ્રચાર કરશું તો આપણે બચી શકીશું, નહીં તો જૂઠા પ્રચારથી જે મૂળ સત્ય છે, ને મૂળ સત્ય શું છે? ભાગવતમના પ્રથમ અધ્યાયના પ્રથમ સ્કંદના પ્રથમ શ્લોકમાં શું છે? ભગવાન શ્રી કૃષ્ણની સેવા એ જ સત્યમ પરમ ધીમહિ. પરમ સત્ય માત્ર શ્રી કૃષ્ણ છે. ભાગવત ધર્મના પુનરુત્થાનથી માનવ સંસ્કૃતિને આ બધા અનિષ્ટોનો ભોગ બનતી બચાવી શકાશે.
અને માત્ર ભાગવત ધર્મ. પ્રભુપાદે કેમ રોજે નિત્યમ ભાગવત સેવાયા. ઇફ યુ વિલ ફોલો ધેટ, ડેફિનેટલી આપણે માનવ સંસ્કૃતિને પહેલા તો આપણે આપણી જાતને બચાવીએ, રાઈટ? સમજો કે આખી નાવડી તૂટી ગઈ હોય, બધા અંદર પડ્યા હોય પાણીમાં, તો સૌથી પહેલા પોતાને બચાવવાનું અને પછી આપણે બીજાને બચાવી શકીએ. તો માનવ સંસ્કૃતિના આ બધા અનિષ્ટોનો ભોગ થતી બચાવી શકાશે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ પ્રભુજી દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. યસ નરેશ કરકર પ્રભુજી અને સ્વેની પટેલ માતાજીએ કરેલી છે. હરી બોલ. થેન્ક યુ પ્રભુ. સો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીએ કે નૈનેશ કરકર પ્રભુજી અને શ્રેણી પટેલ માતાજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોમાં નૈષ્ટિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય. અને જેવી રીતે પ્રભુપાદ અહીંયા આગળ આપણને બધાને પ્રેરણા આપે છે, તેવી રીતે ધર્મના 4 પ્રાથમિક સિદ્ધાંતો તેઓ પોતાના જીવનમાં બહુ સબળ રીતે પાલન કરી શકે. તપ, બુદ્ધિ, દયા અને સત્ય. અને પોતાના જીવનને તે પુનરુત્થાન કરી શકે, ભાગવત ધર્મનું પાલન કરી શકે. તેના માટે આપણે હરે કૃષ્ણ મહામંત્ર બોલશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ